ગુડ આફ્ટરનૂન એવરીવન. તો આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે સિમ્પલ પેન્ડ્યુલમનો જે પ્રેક્ટિકલ છે એ જોશું. હવે સિમ્પલ પેન્ડ્યુલમ છે, હાવ સિમ્પલ જ છે, એટલે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. સૌથી પહેલાં તો તમારે 2 ઓબ્ઝર્વેશન ટેબલ આપેલા છે આ પ્રેક્ટિકલની અંદર, અને ઓબ્ઝર્વેશન ટેબલ પણ સહેલા છે, ગ્રાફ પણ ઇઝી છે, અને કેલ્ક્યુલેશન પણ સાવ ઇઝી છે. ખાલી ઇક્વેશન યાદ રાખવાના છે તમારે, બરાબર? તો હવે સૌથી પહેલાં તો પરફોર્મ કેમ કરવાનું, બરાબર? તમારો ફેસ છે આ સ્કેલની અંદર, અહીંયા જ્યાં પણ સ્કેલ લગાડેલી છે ત્યાં એક ગુલાબી કલરની અહીંયા કંઈક દોરી બાંધેલી હશે. તો આ ગુલાબી દોરીની સામે તમારો ફેસ હોવો જોઈએ. મીન્સ આ લોલક જ્યાં છે, બરાબર, સિમ્પલ પેન્ડ્યુલમ જ્યાં છે એની સામે તમારો ફેસ હોવો જોઈએ. જ્યારે લોલક સ્થિર છે ત્યારે જ્યાં છે ત્યાં તમારો ફેસ હોવો જોઈએ, આની સામે, બરાબર? હવે તમારે એપ્રોક્સિમેટલી કોઈ ડિસ્ટન્સ સુધી અહીં સુધી લઈ અને ઓસિલેશન ચાલુ કરી દેવાના છે, બરાબર? હવે સૌથી પહેલા જરાક લખી લઉં. તમારે ક્યાં સુધી લઈ જવાનું? 40 સુધીના ઓસિલેશન લઈ જવાના છે, બરાબર? 40 સુધીના ઓસિલેશન તમારે કાઉન્ટ કરવાના છે, અને ત્યારે કેટલું એમ્પ્લિટ્યુડ જાય છે અહીંયા એપ્રોક્સિમેટલી લઈ ગયા. હવે બરાબર, હવે અહીંથી મૂકી દો તો ઓસિલેશન સ્ટાર્ટ થશે. હવે માની લો તમે અહીંથી ગણવાનું ચાલુ કર્યું તો પહેલા અહીંયા મેક્સિમમ ક્યાં સુધી સ્કેલમાં ગયો એ જોઈ લેવાનું, બરાબર? તો 0 એ તમને સપોઝ જે મળ્યું એ માની લો 38.5 મળ્યું તો લખી નાખ્યું સેન્ટીમીટર, બરાબર? ત્યાર પછી હવે અહીંથી આમ જઈને આમ આવે એક ઓસિલેશન, 2, 3, બરાબર? એવી રીતે 4, તો આવી રીતે પછી 5, તો આવી રીતે 5 ઓસિલેશન થયા. તો 5 ઓસિલેશન પછી કેટલું છે તરત જ જોઈ લેવાનું, બરાબર? તરત જોઈને લખી નાખવાનું. માની લો કે 37.4 આવ્યું તો જે આવ્યું એ લખી નાખ્યું. પછી ગણવાનું તો ચાલુ જ રાખવાનું, આને ઊભું નથી રાખવાનું, અને એક પણ ઓસિલેશન જવાનો જોઈએ. તો માની લો કે ફરી પાછો આમ ગયો, પાછો આમ આવશે, બરાબર? તો 6, 7, 8, 9, 10 થયા. તરત જ અહીંયા રીડિંગ લખી નાખવાનું. પાછું 11, 12, 13, 14, 15, બરાબર? તરત જે દેખાણું એ લખી નાખવાનું. 16, 17, 18, 19, 20, તરત જે આવ્યું એ લખી નાખવાનું. એવી રીતે આખો પ્રેક્ટિકલ ક્યાં સુધી લઈ જવાનો છે? 40 સુધી લઈ જવાનું છે. ધ્યાન શું રાખવાનું છે? આ ઓસિલેશન છે ઊભા નથી રાખવાના, કે એક પણ ઓસિલેશન તમે જ્યારે કાઉન્ટ કરતા હોય ત્યારે મિસ ન થવું જોઈએ, બરાબર? ગણવામાં એક પણ ઓસિલેશન રહી ન જવું જોઈએ. તો આ પ્રેક્ટિકલ માટે એટલું ધ્યાનમાં રાખવાનું છે, અને સ્પીડમાં કરવાનો થોડોક પ્રેક્ટિકલ છે આ, બરાબર? હવે બીજું ઓબ્ઝર્વેશન ટેબલ ફિલ કરવા માટે શું કરવાનું? સ્ટોપ વોચ હશે તમારી પાસે. સ્ટોપ વોચથી 10 ઓસિલેશન કાઉન્ટ કરવાના. સપોઝ માની લ્યો હવે તમે ઓસિલેશન દેવાના ચાલુ કર્યા, અહીંથી આમ આવીને આમ આવ્યો, એક ઓસિલેશન પૂરું થયું કહેવાય. તો પહેલા એક ઓસિલેશન પૂરું થયું કોને કહેવાય એ પણ ખબર હોવી જોઈએ. તો અહીંથી આમ જઈ આમ આવે ત્યારે એક ઓસિલેશન પૂરું થયું કહેવાય, બરાબર? તો 1, 2, 3, 4 અને 5 થયા, બરાબર? સોરી, 10 ઓસિલેશન માટે 6, 7, 8, 9 અને 10. તો 10 થયા. તરત જ સ્ટોપ વોચ છે બંધ કરી દેવાની, બરાબર? જે રીડિંગ આવ્યું એ લખી લેવાનું. માની લો કે આવ્યું 24.5, તો લખી નાખવાનું, બરાબર? ફરી પાછું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. જે આવ્યું એ લખી નાખવાનું. માની લો આવ્યું 22.3. જે આવેલું છે ડિજિટલ સ્ટોપવોચ છે, જે આવે એ લખી નાખવાનું, બરાબર? ફરી પાછું સ્ટોપવોચ રીસેટ કરી દેવાની, આને પણ ઊભું રાખી દેવાનું. ફરી પાછું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, બરાબર? તો જે આવ્યું એ માની લો કે 23.1 આવ્યું, તો એ લખી નાખવાનું. હવે અહીંયા ત્રણેયનો સરવાળો ભાગ્યા 3, બરાબર? ટી એવરેજ એટલે ત્રણેયનો સરવાળો ડિવાઈડ બાય 3. જે આવ્યું અહીં લખી નાખવાનું. માની લો રેન્ડમ આંકડો લઉં છું, 23.5 આવ્યું, સોરી 22.5 લખશું, તો 22.5 આવ્યું. હવે એને ડિવાઈડ બાય, અહીંયા જે એવરેજ મળી હોય એને ડિવાઈડ બાય 10 કરો એટલે તમને ટાઈમ પીરિયડ મળી જાય, તો 2.25, બરાબર? તો આ તમારો ટાઈમ પીરિયડ. હવે આની બાજુમાં એક જરાક લોગ લેવાનું એક ટેબલ છે, બરાબર? તો લોગ એમ્પ્લિટ્યુડનું જે છે એનો લોગ લેવાનો છે. તો અહીંયા જે વેલ્યુ છે એનો લોગ લઈ અહીંયા લખી નાખવાનો. આ બધી વેલ્યુનો લોગ લખી નાખવાનો. 1 પોઈન્ટ સમથિંગ બધી વેલ્યુ મળશે, બરાબર? 1 પોઈન્ટ સમથિંગ બધી વેલ્યુ મળશે.
આ રીડિંગ મિત્રો તમે કેટલું દૂર સુધી એમ્પ્લિટ્યુડ દો છો, કેટલા દૂર સુધી લોલકને લઈ જાઓ છો એના ઉપર આ વેલ્યુ ડિપેન્ડ કરે. એટલે કોઈ બધાને આ વેલ્યુ સેમ ન હોય, બરાબર, બધાને અલગ અલગ હોય. તો કેટલું તમે આને દૂર લઈ જાઓ છો લોલકને એના ઉપર આ વેલ્યુ ડિપેન્ડ કરે એમ્પ્લિટ્યુડની, બરાબર. તમે ઓછું લઈ જતા હોય તો ઓછી વેલ્યુ મળે, વધારે સુધી લઈ જતા હોય તો વધારે મળે, બરાબર. તો ફરી પછી લાસ્ટમાં તમારે ગ્રાફ ડ્રો કરવાનો છે, ગ્રાફ ઉપરથી સ્લોપ કેલ્ક્યુલેટ કરવાનો છે, બધું આવડે છે તમને એવું માની લઉં છું, બરાબર. પછી ઇક્વેશનમાં બધી વેલ્યુ મૂકી, બરાબર, ડેલ્ટા ને ક્વોલિટી ફેક્ટર ને બધું ગોતવાનું છે. તો એ બધું હવે તમે જર્નલમાં જોઈ લેજો, બરાબર. કેલ્ક્યુલેશન ને એવું કંઈ હું અત્યારે હવે આમાં કંઈ કહેવા જેવું છે નહીં એટલે કહેતો નથી, ખાલી મેથડ સમજાવી દીધી કેવી રીતે પરફોર્મ કરવાનું છે. છતાંય કંઈ ડાઉટ હોય તો કોમેન્ટમાં પૂછજો, બરાબર, જવાબ મળશે તમને લોકોને. બીજું, દરેક પ્રેક્ટિકલની અંદર કેવા પ્રશ્ન પૂછાશે એવું કહીશ નહીં, બરાબર. તો પ્રશ્ન જરાક આપ જેટલા પણ પ્રેક્ટિકલ સમજાવું છું એને રિલેટેડ થોડુંક નેટ ઉપર સર્ચ કરવાનું. એમાં જેટલા પેરામીટર આવે છે, સપોઝ ટાઈમ પીરિયડ આવ્યો તો ટાઈમ પીરિયડ શું છે એ તમને ખબર હોવી જોઈએ, એમ્પ્લિટ્યુડ કોને કહેવાય એ ખબર હોવી જોઈએ, બરાબર. તો તમારી મટીરિયલ્સમાં પણ આ બધી ડેફિનેશન આપેલી છે, બરાબર. તો મટીરિયલ્સની ડેફિનેશન વધારે ફોલો કરજો. આ બધી ટાઈમ પીરિયડ, એમ્પ્લિટ્યુડ, બધી ડેફિનેશન લગભગ મારા ખ્યાલથી મટીરિયલની અંદર આપેલી છે, ઓસિલેશનની પણ આપેલી છે, બરાબર. તો બધું જોઈ લેજો વ્યવસ્થિત રીતે. સિમ્પલ પેન્ડ્યુલમ કોને કહેવાય, કેવું મોશન છે સિમ્પલ પેન્ડ્યુલમનું, બધું જ તમારે ખબર હોવી જોઈએ. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. તો ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ.